हरे कृष्णा, दंडवत प्रणाम। खूब खूब स्वागत है आप सर्वनु श्री श्री राधा गोविंदा मंदिर नंतुर मंगलुरु तरफ थी। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। कृष्णा दंडवत प्रणाम। खूब खूब स्वागत है प्रभु। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य चैव नरोत्तमम् नरं चैव देवीं सरस्वतीं व्यासं पूजय मुदीरयेत्। ततो जयमुदीरये। इष्टप्रायेषु भद्रेषु नष्टप्रायेषु अभद्रेषु यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती श्लोके भवती नैष्ठिकी। ભવતી નૈષ્ઠિકી। આ શ્લોકમાં લખ્યો છે એવો ભાવ રાખવાનો છે જ્યારે ભાગવતમના શ્લોકો બોલતા હોઈએ ત્યારે કે જાણે આપણે ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવતની સેવા કરી રહ્યા છીએ એ ભાવથી આપણે શ્લોક બોલવા જોઈએ ભાગવતમના। અને એવા ભાવથી જ્યારે આપણે બોલીશું ત્યારે આપણને ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થશે અને બધું જ અમંગળ અશુભ અભદ્ર અકલ્યાણ
અનિષ્ટ બધું દૂર થશે. બહુ સરસ મિનિંગ છે. વારે વારે એની ઉપર આપણે પોન્ડર કરવા જેવું છે, રાઈટ? સો દેટ આપણે જ્યારે ભાગવતમના શ્લોકો બોલતા હોઈએ તો આપણે એવી સેવાના ભાવથી બોલી શકીએ, રાઈટ? એક જ શ્લોક એ જ છે, શબ્દો એ જ છે, ભાવ સેવાનો હોવો જોઈએ કે આઈ એમ સર્વિંગ ગ્રંથ ભાગવતમ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. છેલ્લો ભાગ છે 8મા અધ્યાયનો, એમાં આપણે આવી ગયા છીએ. સો લલિત કુમાર વેદ પ્રભુ ઇઝ બેક. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. કેવું તમારું ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું? હા, સારું છે પ્રભુજી, સારું છે. હરી બોલ. વેરી હેપી ટુ હેવ યુ બેક પ્રભુજી. આપણે 47મા શ્લોક વિશે ચર્ચા કરવાની છે, રાઈટ અમરીશ પ્રભુ? હા પ્રભુજી. તો એ પહેલા આપણે શ્લોક બોલી લઈએ, અને કાલે જેને ના બોલાવ્યો હોય બોલાવી પણ શકે છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 47. આહ રાજા ધર્મસૂત ચિંતયન સુરીદામ વધમ પ્રાકૃતે નાત્મના વિપ્રાહા સ્નેહ મોહ વશમ ગતઃ. ચાલો પ્રભુજી માંથી જેમને ના બોલાવ્યું હોય, વીલ સ્ટાર્ટ વિથ લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આહ રાજા ધર્મ સૂત ચિંતયન સુહૃદાવધમ પ્રાકૃતેનાત્મના વિપ્રાહ સ્નેહ મોહ વસમ ગતઃ. ચાલો પ્રભુજી માંથી જેને પણ બાકી હોય ગઈકાલે 1 2 3 5 માતાજી માંથી જેને બાકી હોય. રાજા ધર્મસૂત ચિંતયન સુરદામ વધમ પ્રાકૃતેનાત્મના વિપ્રાહા સ્નેહ મોહાવસં ગતઃ. આહ રાજા ધર્મસુતસ્ય ચિંતયન સુહૃદાવધમ પ્રાકૃતેનાત્મના વિપ્રાહ સ્નેહ મોહ વશમ ગતઃ. આઈ થિંક બધાએ બોલાવી લીધો લાગે છે. આપણે એની ચર્ચા કરી લેશું.
હે વિપ્રાહા, કોણ છે અહીંયા આગળ વિપ્રાહા? નેમિષારણ્યના ઋષિઓ 88,000. યસ 88,000 અને સૌનક આદિ, બરાબર ને? સૌનક મુનિના અધ્યક્ષતામાં આ બધા ભેગા થયા છે. અને પ્રાકૃતિન એટલે કે પ્રકૃતિના ગુણોના કંટ્રોલમાં આવીને. પ્રકૃતિના ગુણોના કંટ્રોલમાં કોણ છે? ના, હું તો નથી, હે ને? આ બધા પશુ પક્ષીઓ લાગે છે. આપણે બધા જ છીએ, હે ને, પ્રકૃતિના ગુણોના કંટ્રોલમાં. તો ભૌતિકતાવાદી જે કોઈ પણ મનુષ્યો છે એ પ્રકૃતિના 3 ગુણોને વશ થઈને, સત્વ, રજસ અને તમસને વશ થઈને અવિવેકને પ્રાપ્ત થાય છે, અવિવેકી બને છે. તો યુધિષ્ઠિર મહારાજ માટે આ શબ્દ વાપરીને કહેવામાં આવે છે કે એમના જેવો અવિવેક થયો હતો કે શું? રાઈટ. આત્મના એટલે કે ચિત્ત દ્વારા સ્નેહ મોહ વશમ ગતઃ એટલે સ્નેહ અને મોહને વશ થઈને, સ્નેહી અને મોહી થઈને. રાજા ધર્મસુત એટલે કે ધર્મ પુત્ર રાજા યુધિષ્ઠિર, એમની વાત છે. સુરિદામ વધમ એટલે વધમ એટલે હત્યા, મૃત્યુ. સુરિદામ એટલે કે પોતાના પ્રેમીજનો, પોતાના કુટુંબીજનો, પોતાના મિત્રો, પોતાના સમાજના લોકો, તો આ બધાનો વધ થવાથી, એમનું મૃત્યુ થવાથી સુરિદામ વધમ. અને મૃત્યુ તો કર્યું ત્યારે તો કાંઈ નથી, બરાબર ને? જ્યારે લડાઈ કરી ત્યારે તો એકદમ ક્ષત્રિય, જેને કહેવાય ને, ભાવથી લડાઈ કરી છે. પણ ચિંતન એટલે કે સ્મરણ કરીને, વિચાર કરીને, એને યાદ કરીને, ઓહ, મારા ગુરુ મહારાજ કેવા હતા, દ્રોણ, અદ્ભુત, મને કેટલું સરસ એમને ભાલા વિદ્યા શીખવાડી, અને એમનો જ વધ થઈ ગયો, કરી નાખ્યો. હા, ગમે તેમ તોય મારા કાકાના છોકરા હતા, દુશાસન, દુર્યોધન, બધા જ જે 100 પુત્રો હતા. અમે બાળપણમાં સાથે ગુરુકુળમાં રહેતા હતા, અને હું મોટો છું તો મારે મોટા તરીકેની એમને સાચવવાની મારી ફરજ છે. એમનામાં તો વિવેક હતો નહીં, પણ મારે તો વિવેક દાખવવા જેવો હતો. આવું બધું, રાઈટ. આહ એટલે બોલ્યા. તો આ અને આના પછીના 5 એટલે ટોટલ 6 શ્લોકોમાં રાજા યુધિષ્ઠિર જે છે એ જેને કહેવાય ને કે સામાન્ય ભૌતિકવાદી મનુષ્યની જેમ શોકાતુર થઈને બોલે છે, સ્નેહથી અને મોહથી ગ્રસ્ત થઈને બોલે છે. આપણને લાગે છે કે યુધિષ્ઠિર મહારાજ જે છે એ માયામાં આવી ગયા છે, પણ ગઈકાલે પણ વાત થઈ હતી, જ્યારે શ્રીલા પ્રભુપાદના દ્રષ્ટિબિંદુથી આપણે જોવાનો, સાંભળવાનો, વિચારવાનો પ્રયત્ન કરીશું તો આપણને એમની મહાનતા દેખાશે. ભગવાનના ભક્તો જે છે એ સામાન્ય મનુષ્યની માફક 3 ગુણોના કંટ્રોલમાં આવીને અવિવેકી થતા નથી. એમનું અવિવેકી થવાનું જે કારણ હોય છે એ હોય છે કે ભગવાન પોતે એવો પ્રસંગ ઊભો કરવા માંગે છે કે જેનાથી કંઈક વિશેષ કાર્ય કરી શકે, રાઈટ. એટલે ચઈ કરીને એમને માયામાં નાખવામાં આવે છે, અને એ માયા આપણી સામાન્ય માયા હોતી નથી. શું નામ છે? આપણે જે માયામાં છીએ એનું શું નામ છે? અને યુધિષ્ઠિર મહારાજને જે માયામાં નાખવામાં આવે છે, યોગ માયા, આપણે મહામાયામાં. બહુ સરસ. તો ભગવાનના ધામમાં પણ બધા જ યોગ માયામાં હોય છે, અને ભગવાન અહીંયા આવે છે ત્યારે એમના પાર્ષદો પણ યોગ માયામાં હોય છે. ઇવન ભગવાનના પાર્ષદો જે હોય છે અથવા તો જે ભક્તો હોય છે એ ગમે તેવા કળિયુગના સમયમાં પણ પોતે યોગ માયામાં આવૃત હોય છે, કારણ કે એ હંમેશા ભગવાનનું સ્મરણ કરતા હોય છે. લાઈક શ્રીલા પ્રભુપાદ એક વખત સ્ટેટમેન્ટ આપે છે ને, there is not a single moment in my life when I have forgotten Krishna. એક ક્ષણ પણ એવી નથી મારા જીવનમાં કે જ્યારે હું કૃષ્ણને ભૂલી ગયો. રાઈટ? કેન યુ ઇમેજિન? હુ કેન ગીવ સચ સ્ટેટમેન્ટ?
તો એ ક્યારેય માયામાં ના આવે. પ્રભુપાદ ઓલ્સો સેડ કે એ તો બહુ ક્લિયર છે કે મને માયા ટચ નહીં કરી શકે, રાઈટ? ધેટ હી વોઝ ક્લિયર. એ જ્યારે અમેરિકા જવાના હતા ત્યારે અમેરિકાનું પાશ્ચાત્ય સંસ્કૃતિ જે છે, વેસ્ટર્ન કલ્ચર, દેટ વોઝ વેરી ડેન્જર ને, વેરી ડેન્જર. આઈ મીન કોઈ જ કંટ્રોલ નહીં, ખાવા પીવામાં, હરવા ફરવામાં, ખોટું કરવામાં કોઈ જ કંટ્રોલ નહીં. પણ પ્રભુપાદ લખે છે એમના લેટર્સમાં અને ઘણા બધા રૂમ કન્વર્સેશન્સમાં આવે છે, એ બહુ ક્લિયરલી કહે છે કે આઈ એમ વેરી ક્લિયર કે માયા વિલ નોટ ટચ મી, રાઈટ? બીકોઝ હી ઇઝ અંડર પ્રોટેક્શન ઓફ કૃષ્ણ. એટલે યુધિષ્ઠિર મહારાજ બી છે એ ભગવાન શ્રી કૃષ્ણના સંરક્ષણમાં છે, એટલે એમને યોગ માયા જે છે એ આવૃત કરે છે, મહામાયા આવૃત કરતી નથી. જેવી રીતે અર્જુનજીને, કારણ કે ઘણા બધા લોકોએ ભગવદ્ ગીતા ઉપર વ્યાખ્યા લખી તો એ અર્જુનને બહુ તુચ્છ ગણાવે કે અર્જુન તો વેવલો થઈ ગયો અને આમને તેમને, બટ they don't understand, right? એમનું જે લેવલ છે એ લેવલ સમજી જ નથી શકતા. એ તો કેવી રીતે એના વિશે વ્યાખ્યા કરી શકે? પ્રભુપાદને એક જણ પૂછે છે કે તમે ભગવાનને જોયા છે? પ્રભુપાદ બહુ સરસ જવાબ આપે છે એકચ્યુઅલી. આમ જેને કહેવાય ને કે એકદમ આંખો ખોલી નાખે એવો જવાબ આપે છે. પ્રભુપાદ એવું કહે છે કે તમારી પાસે એ માપદંડ જ નથી, એટલે કે તમારી એ કેપેસિટી નથી કે હું જે કંઈ પણ કહું એને તમે ઇવેલ્યુએટ કરી શકો, રાઈટ? કે તમે સોનું ખરીદવા જાઓ તો તમારી પાસે સોનાનો, પ્રભુપાદ દાખલો આપે છે, તમારી પાસે દાખલો હોવો જોઈએ કે તમારી પાસે માપદંડ હોવો જોઈએ કે કેટલા ટચનું સોનું જોઈએ છે. 100 ટચનું સોનું એટલે કે કેટલા કેરેટનું સોનું જોઈએ છે, 22 કેરેટ ગોલ્ડ, વોટ્સએવર. અને તમારી પાસે એને ટેસ્ટ કરવાની પદ્ધતિ પણ હોવી જોઈએ, રાઈટ? કે સોનું જે આપે છે બરાબર છે કે નહીં. એટલે કે તમે એ લેવલમાં જ નથી કે તમે મને ચેક કરી શકો, રાઈટ? એટલે યુ કાન્ટ ચેક મી કે હું તમને કહું કે હું ભગવાનને જાણું છું કે નહીં, અને પછી છેલ્લે કન્ક્લુડ કરે છે યસ આઈ નો ગોડ એન્ડ આઈ હેવ સીન ગોડ, રાઈટ? સો વેરી અમેઝિંગ થિંગ. એટલે અહીંયા આગળ એવું છે કે આપણે યુધિષ્ઠિર મહારાજનું લેવલ સમજી શકતા નથી, એટલે આપણે એને આપણા ભૌતિક દ્રષ્ટિબિંદુથી જો તોલવાનો પ્રયત્ન કરીએ તો એ ઓફેન્સ છે. ઓફેન્સ માને કે અપરાધ છે. ઘણા લોકો મતલબ એની ઉપર વ્યાખ્યા કરતા હોય તો એવું કે ભાઈ આટલા બધાને મારી નાખ્યા અને પછી હવે કહે છે કે મારાથી ખોટું થઈ ગયું, રાઈટ? નો, કૃષ્ણ હેઝ અ સ્પેશિયલ પર્પસ. એમની પાસે સ્પેશિયલ કે ભાઈ એમને શું કરવું છે કૃષ્ણજીને ખબર છે. એમને પોતે પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો, મહર્ષિ વેદવ્યાસ આવીને પણ સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ સમજતા નથી કે આપણે આ શરીર નથી, આપણે આ મન નથી, રાઈટ? પણ યુધિષ્ઠિર મહારાજ જે છે એ સમ્રાટ ન બનવાનું જાણે કે પ્રણ લઈ લે છે કે મારે સત્તાધીશ થવું નથી, હું રાજ્યાભિષેક કરાવીશ નહીં, હું તો સૌથી વધુ પાપી માણસ છું, એટલે હું આ સ્વીકારવાનો નથી. તો આ રીતે યુધિષ્ઠિર મહારાજ જે છે એ ના પાડે છે. હવે જોઈએ આગળ શું આગળ વર્ણન આવે છે. બહુ સરસ છે. એક ભક્તના હૃદયનું વર્ણન છે અને આપણને એના દ્વારા ઘણું બધું પ્રેરણા અને જ્ઞાન મળે છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય અને 48મો શ્લોક આપણે વાંચીશું. કોણ બોલશે આ શ્લોક? કોણ બોલી રહ્યું છે? યુધિષ્ઠિર મહારાજ. યુધિષ્ઠિર મહારાજ. યુધિષ્ઠિર મહારાજ. લેટ અસ રાઇટ ટુગેધર યુધિષ્ઠિર મહારાજના શબ્દો. ભાગવતમની આ બ્યુટી છે એકચ્યુઅલી કે આપણને ભક્તોના મનોભાવ સુધી લઈ જાય છે. અહો મે પશ્યતા જ્ઞાનમ અહો મે જ્ઞાનમ રૂઢિરૂઢમ દુરાત્મનઃ
पारक्यस्यैव देहस्य पारक्तस्यैव देहस्य बह्व्यो मे क्षौहिणीर्हताः भव्यो मे क्षौहिणीर्हताः बह्व्यो मे क्षौहिणीर्हताः बह्व्यो मे क्षौहिणीर्हताः अहो मे पश्यता ज्ञानम् अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य पारक्तस्यैव देहस्य भव्यो मे क्षौहिणीर्हताः बह्व्यो मे अहो मे पश्यता ज्ञानम् पश्यता ज्ञानम् हृदिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य भव्यो मे क्षौहिणीर्हताः પ્રભુપાદના રાગમાં ગાઓ પ્રભુજી. પ્રભુજી લેટ પ્રભુજી ફિનિશ, પછી માતાજીના ટર્નમાં વિલ સી એને ત્યારે તમે ગાઈ શકો છો. પ્રભુજીને આ રાગ વધારે કન્ટિન્યુ પડે છે, બેટર પડે છે. ચાલો. અહો મે પશ્યતા જ્ઞાનમ અહો મે જ્ઞાનમ હૃદિરૂઢમ દુરાત્મનઃ હૃદિરૂઢમ દુરાત્મનઃ પારક્યસ્યૈવ દેહસ્ય પારક્યસ્યૈવ દેહસ્ય બહવ્યો મે ક્ષૌહિણીર્હતઃ अहो मे पश्यता ज्ञानम अहो मे पश्यता ज्ञानम् हृदिरूढ़ दुरात्मनः पारक्यस्यैव देहस्य भव्यो मे क्षौहिणीर्हतः अहो मे पश्यता ज्ञानम् अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बहवयो मे क्षोणिः हताः अहो मे पश्यता ज्ञानम अहो मे पश्यता ज्ञानम्
रुदिं रूढं दुरात्मनः रुधिरूढं आत्मनः आरक्यस्येव देहस्य बह्वयो मे क्षोहिणीरहताः બહવ્યો મેં સાથે લઈ શકો છો. બહવ્યો મેં કારણ કે પેલા ત્રણેય અક્ષર જોડાયેલા છે ને એટલે. યસ. अहो मे पश्यता ज्ञानम् જ્ઞાનમ रुधिरूढं दुरात्मनः रुधिरूढं आरक्यस्यैव देहस्य बह्व्यो मे क्षोहिणीः हताः अहो मे पश्यता ज्ञानम् अहो मे पश्यता ज्ञानम् रदिरूढं दुरात्मनः पारक्य स्वैव देहस्य बह्व्यो मे क्षोहिणीर्हता જિગ્નેશ દરબાર પ્રભુ તમે ગવડાવ્યું. अहो मे पश्यता ज्ञानम् अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बह्व्यो मे क्षोहिणीर्हताः अहो मे पश्यता ज्ञानम् अहो मे पश्यता ज्ञानम् हृदिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बह्व्यो मे क्षोहिणीर्हताः माताजी. अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बह्व्यो मे क्षोहिणीर्हताः अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः अहो मे पश्यता ज्ञानम् रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बह्व्यो मे क्षोहिणीर्हताः बह्व्यो मे क्षोहिणीर्हताः
अहो मे पश्यता ज्ञानं अहो मे पश्यता ज्ञानं रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य भव्यो मे शोहिता पारक्यस्यैव देहस्य भव्यो मे अहो मे पश्यता ज्ञानं रुधिरूढं दुरात्मनः अहो मे पश्यता ज्ञानं रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बहवो मे क्षौहिणीरहतः पारक्यस्यैव देहस्य बहव्यो मे क्षौहिणीरहतः अहो मे पश्यता ज्ञानं हृदिरूढं दुरात्मना अहो मे पश्यता ज्ञानं रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बहव्यो मे क्षोहिणीर्हताः पारक्यस्यैव देहस्य भव्यो मे क्षौहिणीर्हतः अहो मे पश्यता ज्ञानं हृदिरूढं दुरात्मनम् अहो मे पश्यता ज्ञानं हृदिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बहव्यो मे क्षोणिर्हता पारक्यस्यैव देहस्य भव्यो मे क्षौहिणीर्हतः अहो मे पश्यता ज्ञानं रुधिरूढं दुरात्मनः अहो मे पश्यता ज्ञानं रुधिरूढं दुरात्मनः पारक्यस्यैव देहस्य बहव्यो मे क्षोहिणीर्हतः पारक्यस्यैव देहस्य भव्यो मे क्षौहिणीर्हतः ઓકે ચાલો શબ્દાર્થ વાંચીશું આપણે યુધિષ્ઠિર મહારાજ બોલી રહ્યા છે અને કલ્પાંત કરી રહ્યા છે એમ કહી શકાય યુધિષ્ઠિર મહારાજના કહેવાથી કૃષ્ણજી રોકાઈ ગયા છે એ ખાસ યાદ રાખવાનું એટલે એનાથી આપણને એ અહોભાવ રહે કે કોણ કલ્પાંત કરી રહ્યું છે અહો હે મે મારા પશ્યતા જરા જુઓ અજ્ઞાનમ અજ્ઞાન હૃદયમાં રૂઢમ માં રહેલું દુરાત્માનઃ પાપીઓના પારકયસ્ય બીજાઓ માટેનું એવ નક્કી દેહસ્ય શરીરનું અહવયઃ ઘણા ઘણા મે મારાથી અક્ષૌહિણી અક્ષૌહિણી સેના હતાહા હણાઈ મહારાજ યુધિષ્ઠિરે કહ્યું રે નસીબ હું સૌથી પાપી માણસ છું મારું અજ્ઞાનથી ભરેલું હૃદય જુઓ આ દેહ જે અંતે તો બીજાઓ માટે જ છે તેણે અનેક અક્ષૌહિણી સેનાઓની હત્યા કરી છે જબરજસ્ત યસ પૂનમ મંડલ માતાજી વાંચો हरे कृष्ण प्रभु जी भावार्थ बाय एसी भक्ति वेदांत स्वामी प्रभुपाद की जय 21,870 रथ
21,870 હાથી, 1,09,9,650 ઘોડેસવાર અને 65,600 પાયદળ એટલા લશ્કરને એક અક્ષૌહિણી સેના કહે છે. અને કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર અનેક અક્ષૌહિણી સેનાઓ મારી ગઈ હતી. દુનિયામાં સૌથી વધારે ધર્મનિષ્ઠ રાજા તરીકે મહારાજ યુધિષ્ઠિર આવા ગંજાવર સંખ્યાના જીવોના સંહારની જવાબદારી પોતાના માટે ઓઢી લે છે, કારણ કે તેમને પુનઃ ગાદીએ બેસાડવા માટે યુદ્ધ લડાયું હતું. આ શરીર છેવટે તો બીજાઓ માટે છે. શરીરમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી એ બીજાની સેવા કરવા માટે છે, અને તેનું મૃત્યુ થાય ત્યાર પછી તે કૂતરા, શિયાળવા કે કીડાઓના ખોરાક માટે છે. આવા ક્ષણભંગુર દેહ માટે આવી વિશાળ કાપાકાપી થઈ હતી, તે માટે તેમને અફસોસ હતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતે દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણી. અહો મે દુરાત્મનઃ એટલે એમ કે મારા જેવા પાપી, દુરાત્મન એટલે પાપી, રૂઢમ અજ્ઞાનમ પશ્યત, મારા હૃદયમાં જે અજ્ઞાન હતું એને તો જુઓ. કોણ પોતાના અવગુણ કે? બોલો. ભગવાનના ભક્તો હોય અથવા તો ધર્મરાજા જે છે એવી વ્યક્તિ જ પોતાના અવગુણ કહી શકે ને. પેલો આપણે દાખલો જોયો હતો ને કે ભગવાન કૃષ્ણએ દુર્યોધનને મોકલ્યો કે આખા વિશ્વમાં જોઈ આવ કે તારાથી કોઈ શ્રેષ્ઠ હોય તો એને લઈ આવ. દુર્યોધન ઘણા સમય પછી પાછો આવ્યો કે કોઈ શ્રેષ્ઠ મળ્યું નથી. અને યુધિષ્ઠિર મહારાજને મોકલે છે કે તમારાથી કોઈ કનિષ્ઠ ખરાબ હોય તો શોધી આવો. અને યુધિષ્ઠિર મહારાજ બી આવીને કહે છે કે ના, હું સૌથી કનિષ્ઠ છું, હું સૌથી ખરાબ છું, મારાથી ખરાબ મને કોઈ મળ્યું નહીં. ધીસ ઇઝ ધ વે, હ્યુમિલિટી ઇઝ અ ક્વોલિટી. દીનતા એ એક બહુ મોટો ગુણ છે. ભગવાન દીન વત્સલ છે, રાઈટ. અને યુધિષ્ઠિર મહારાજ જે છે એ સામેથી કહે છે કે મારા હૃદયમાં જે અજ્ઞાન છે એ તો તમે જુઓ. પારક્ય સૈવ એટલે શરીર જે છે અંતત પારક્ય સૈવ એટલે કે બીજાના ભલા માટે છે, બીજાનો પરોપકાર કરવા માટે છે. પારક્ય સૈવ દેહસ્ય. અને મેં શું કર્યું એ શરીરથી કે મેં બાહ્ય અક્ષૌહિણી હતા, મેં અક્ષૌહિણી સેનાઓનો વધ કરી નાખ્યો. એટલે આમાં એક જ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે જે યુધિષ્ઠિર મહારાજ દ્વારા કહેવા માંગે છે કે ભાઈ શરીર બીજાના ભલા માટે છે. This body is not for our sense gratification. આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે આ શરીર આપવામાં આવ્યું નથી. આ શરીર કોઈને કોઈ રીતે બીજાના ભલા માટે વપરાય તો સારું છે. આ સત્યનું થોડું ઘણું ખબર બધાને છે. એટલે દાખલા તરીકે અન્ન વિતરણ ચાલે છે કે શુશ્રુષા એટલે કે દવાખાનાઓ ફ્રી ખોલવામાં આવે છે, પાણીની પરબો ખોલવામાં આવે છે, કપડાનું વિતરણ કરવામાં આવે છે, ફ્રી ઓફ કોસ્ટ ઘરનું પણ વિતરણ કરવામાં આવે છે, રાઈટ. સો મેની થિંગ્સ આર હેપનિંગ. સૌથી મોટું પારકયસ્ય, સૌથી મોટું જે ભલું આપણે કોઈને કરી શકીએ તો એને આપણે આધ્યાત્મિક જ્ઞાન આપી શકીએ તો એનું ભલું થઈ જાય, રાઈટ. સૌથી મોટામાં મોટું પ્રભુપાદ એવું કહે છે કે બિગેસ્ટ બેનિફિટ one can do to others is to give him Krishna consciousness, right? કોઈને કૃષ્ણ કોન્શિયસનેસ આપવી એનાથી વધારે સારું ભલું તમે કોઈનું કશું નથી કરી શકતા. કારણ કે કૃષ્ણ કોન્શિયસનેસ એને મળી તો એનું ભૌતિક અને આધ્યાત્મિક બંને કલ્યાણ થશે. એટલા માટે વાય બુક ડિસ્ટ્રીબ્યુશન ઇઝ સો મચ ઇમ્પોર્ટન્ટ પ્રભુપાદ કહે છે, રાઈટ. કોઈની પાસે જ હશે. પેલો દાખલો આપણે લીધો હતો ને કે આપણા ઇસ્કોન મંગળૂર સાથે સંકળાયેલા એક ટીચર છે, તો સી ઇઝ ટેકિંગ વેરી વન્ડરફુલ ક્લાસીસ અને અનેક લોકોને એમને કૃષ્ણ કોન્શિયસનેસ આપી છે. તો એમના ઘરમાં બી કે લગભગ 3 પેઢીથી ભગવદ્ ગીતાને પૂજન થતું હતું. લાલ કપડામાં વીંટાળીને રાખી હતી અને રોજ ટીન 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 અગરબત્તી આરતી થાય. પછી એક દિવસ એમને ખોલી અને એમને જોયું, એ છોડી જ ના શક્યા, આખી પૂરી ના કરી ત્યાં સુધી. અને then she became a devotee. એટલે these books are ટાઈમ બોમ્બ. પ્રભુપાદ કહે છે ટીક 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 ટીક. ક્યારે એનો ટાઈમ કોઈ ફિક્સ છે કે ક્યારેક કોઈ ખોલશે અને હી વિલ બીકમ કૃષ્ણ કોન્શિયસ. ઇસ્કોનના ભક્તો હોય છે જે પારકયસ્ય, એ શેના માટે આટલું બધું બુક ડિસ્ટ્રીબ્યુશનમાં એમને ખબર છે
કે આ બુક નથી, આ ટાઈમ બોમ્બ છે, રાઈટ? એટલે બહુ જ પ્રયત્ન કરીને પણ એને ડિસ્ટ્રીબ્યુટ કરવાનો પ્રયત્ન કરે. કલ્પના માતાજીનો મેસેજ હતો કે મુંબઈની લોકલ ટ્રેન્સમાં સી ડિસ્ટ્રીબ્યુટેડ, રાઈટ? અને બીજા ઘણા બધા ડિવોટીસ બી એમના મેસેજીસ અને એમના સ્ટેટસ ને એમાં જોયું હતું કે and then it is driven from top. I mean, everybody is doing. આપણા પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ છે કહેતા હતા કે શરૂઆતના 2 વર્ષ ઇસ્કોનમાં જોડાયા, he was to just to distribute શીલા પ્રભુપાદ બુક્સ, રાઈટ? ટ્રેનમાં, હા, એ બી પાછું ફિક્સ ટ્રેનમાં જ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું, એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, રાઈટ? જસ્ટ ડિસ્ટ્રીબ્યુટ. સો પારક રહસ્ય મનુષ્ય જીવન એના માટે છે કે કેવી રીતે કોઈનું ભલું થઈ શકે અને કેવી રીતે તમે જો કૃષ્ણ કોન્શિયસ આપી શકો. સમ હાઉ ઓર અધર પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચે અને એ વ્યક્તિ હરે કૃષ્ણ મહામંત્રનો જપ ના કરે એવું બને જ નહીં, રાઈટ? પ્રભુપાદે એકદમ જોઈને એકદમ પરફેક્ટ જગ્યાએ લખેલું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, રાઈટ? અને જપ કરવાનું ચાલુ કરે, હી વિલ બી ટ્રાન્સફોર્મ, રાઈટ? ડેફિનેટલી ટ્રાન્સફોર્મ. સો આપણે પણ સમજવાનું છે કે આપણા જીવનનો અર્થ બીજાને કૃષ્ણ ભાવનામૃત પહોંચાડવામાં છે. કેવી રીતે એ કરી શકીએ એ આપણા કન્ટિન્યુઅસ આપણા માઇન્ડમાં હોવું જોઈએ. અને એ કરવાથી આપણે શીલા પ્રભુપાદની સેવા કરીએ છીએ. ઇટ્સ નોટ દેટ વી આર હેલ્પિંગ દેટ પર્સન, વી આર સર્વિંગ શીલા પ્રભુપાદ, વી આર સર્વિંગ હિઝ ગુરુ. એમના ગુરુ કોણ હતા? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, રાઈટ? એટલે આપણે એ બધા વૈષ્ણવોની સેવા કરીએ છીએ. તો વી મસ્ટ ડુ દેટ. અને એ યુધિષ્ઠિર મહારાજના કહેવામાંથી આપણે શીખવાનું છે. 49મો શ્લોક લઈશું આજે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 49. બાલદ્વિજ સુરિન મિત્ર પિતૃભાતૃ ગુરુ દ્રુહ નમેશ્યાન નિરયાન મોક્ષો ય અપી વર્ષયુતાયુતૈઃ બાલદ્વિજ સુરિન મિત્ર પિતૃભાતૃ ગુરુ દ્રુહ નમેશ્યાન નિરયાન મોક્ષો ય અપી વર્ષાયુતાયુતૈઃ. પ્રભુજીસ માંથી જેમણે આગળનો શ્લોક ના બોલાવ્યો હોય એવા પ્રભુજીસ કોઈ બાકી હોય તો 1 2 3 4 5. ઓકે, માતાજી માંથી ચારુલતા માતાજી તમે શરૂ કરો. તમે નથી બોલાયો, મ્યુટ છે તમારો ફોન, મ્યુટ છે. અનમ્યુટ કરો ચારુલતા માતાજી. બાલદ્વિજ સુહન મિત્ર પિતૃભાતુ ગુરુ દ્રુહ નમેશ્યાન નિરયાન મોક્ષો ય અપી વર્ષાયુતાયુતૈઃ. બે ટ્યુન મિક્સ કરી નાખી. ઓકે, ચાલો નેક્સ્ટ. બાલદ્વિજ સુહન મિત્ર પિતૃભ્રાતૃ ગુરુ દ્રુહ નમેશ્યાન નિરયાન મોક્ષ
यपि वर्षायुतायुतेः बालद्विज सुहन्मित्र पितृभातृ गुरुद्रुह न मे स्यान् निर्यान्मोक्षो या अपि वर्षायुतायुतेः बालद्विज सुहन्मित्र पितृभातृ गुरुद्रुह न मे स्यान् निर्यान्मोक्षो अपि वर्षायुतायुतेः પ્રભુજી બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે. पितृभ्रातु गुरुद्रुह न मे स्यान् निर्यान्मोक्षो ह्यो अपि वर्षायुतायुतैः बालद्विज सुहन्मित्र पितृभ्रातृ गुरुद्रुह न मे स्यान् निर्यान्मोक्षो य अपि वर्षायुतायुते ઓકે, શબ્દાર્થ લેશું આપણે. યુધિષ્ઠિર મહારાજનો શોક, જેવી રીતે અર્જુનનો શોક હોય છે ને એવી રીતે. બાલ છોકરાઓ, દ્વિજ બ્રાહ્મણો, સુરત શુભેચ્છકો, મિત્ર મિત્રો, પિતૃ પિતૃઓ, ભ્રાતૃ ભાઈઓ, ગુરુ ગુરુઓ, ગૃહ હત્યારા, કદી નહીં, મેં મારા, ત્યાત થશે, નિર્યાત નરકમાંથી, મોક્ષ મોક્ષ, ઈ નક્કી, અપી જોકે,
વર્ષ વર્ષો, વર્ષો, અયુતા લાખો, અયુતા લાખો, યુતૈહિ સરવાળો. સરવાળો. અનુવાદ: મારે લીધે અનેક છોકરાઓ, બ્રાહ્મણો, શુભેચ્છકો, મિત્રો, પિતૃઓ, ગુરુઓ અને ભાઈઓ હણાયા છે. જો હું લાખો વર્ષો સુધી જીવતો રહું તો પણ આ પાપોથી મને મળનારા નરકમાંથી હું છૂટી શકીશ નહીં. અર્જુનનો પણ આ શોક હતો 5 કારણોમાંનો એક. રાઈટ? યસ લીના માતાજી, ભાવાર્થ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદજી દ્વારા. શ્રીલ પ્રભુપાદની જય. જ્યારે જ્યારે યુદ્ધ થાય છે ત્યારે બાળકો, બ્રાહ્મણો અને સ્ત્રીઓ જેવા અનેક નિર્દોષ જીવોની હત્યા કરવામાં આવે છે. આવા લોકોની હત્યાને સૌથી મોટું પાપ ગણવામાં આવ્યું છે. એ સૌ નિર્દોષ લોકો હોય છે અને કોઈ પણ સંજોગોમાં તેમને હણવાની શાસ્ત્રોમાં મનાઈ કરેલી છે. મહારાજ યુધિષ્ઠિર આવી સામૂહિક હત્યાથી સભાન હતા. તેવી જ રીતે બંને બાજુએ મિત્રો, પિતૃઓ અને ગુરુદેવો હતા અને તે સૌને મારી નાખવામાં આવ્યા હતા. આવા ભયંકર વિનાશનો વિચાર કરવાનું પણ તેમને માટે ભયંકર હતું. તેથી લાખો કરોડો વર્ષો સુધી નરકવાસ ભોગવવાનો તેઓ વિચાર કરતા હતા. શ્રી પ્રભુપાદની જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો યુધિષ્ઠિર મહારાજ સ્વાભાવિક રીતે એક સામાન્ય માણસની જેમ જ વિચારે છે કે ભાઈ મારે તો નર્કમાં જવું પડશે. પણ એકચ્યુઅલી સામાન્ય માણસ પણ આવું વિચારી નથી શકતો. જેને ખરેખર શાસ્ત્રોનું અધ્યયન કર્યું હોય, એમાં શ્રદ્ધા હોય, એ વ્યક્તિ જ આવું વિચારી શકે કે મારે દરેક કર્મનું ફળ ભોગવવું પડશે. બાકી મોટા ભાગના લોકો તો પેલા આંધળો પાટો રમત રમતા હોય ને એવી રીતે કે કાંઈ નહીં, જે થવાનું હોય થઈ જાય અને કંઈ થતું નથી ને, લાઈક એવી રીતે. યુધિષ્ઠિર મહારાજ ધર્મરાજા છે. હી નોઝ કે એવરી એક્શન હેઝ અ ઇક્વલ એન્ડ ઓપોઝિટ રિએક્શન. રાઈટ? ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ ન્યૂટને તો હમણાં જ શોધ્યો, હમણાં એટલે થોડાક વર્ષો પહેલા, પણ શાસ્ત્રોમાં તો પહેલાથી લખેલું છે. રાઈટ? એક્શન એન્ડ રિએક્શન આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ. યસ. ચાલો 50મો શ્લોક લઈ લઈશું આપણે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય, શ્લોક નંબર 50. નૈનો રાજ્ઞ પ્રજા ભર્તુર ધર્મયુદ્ધે વધો દ્વિષામ ઇતિ મે ન તુ બોધાય અલ્પતે શાસનમ વચઃ. કોઈને પણ અત્યાર સુધી ના ગવડાવ્યો હોય, લીડ ના કર્યું હોય શ્લોક, he or she can lead. પ્રભુજીસમાંથી તો લગભગ કોઈ બાકી નથી મારા હિસાબથી. માતાજીસમાંથી કોઈ રહી ગયું હોય તો, નહીં તો સ્ટ્રેટ હવે આપણે શબ્દાર્થ લઈ લઈશું. શબ્દાર્થ લઈ. ચાલો 1 2 3. નૈનો રાજ્ઞઃ પ્રજા ભર્તુર. નૈનો ધર્મયુદ્ધે વધો દ્વિષામ. ઇતિ મે ન તુ બોધાય. અલ્પતે શાસનમ વચઃ. તો let us read the શબ્દાર્થ. ન કદી નહીં, એનઃ પાપ, રાજ્ઞઃ રાજાના, પ્રજા ભર્તુઃ પ્રજાનું પાલન કરનારા, ધર્મ ન્યાય માટે, યુદ્ધે યુદ્ધમાં, વદઃ વધ કરવો તે,
વધ કરવો તે દ્વિષામ શત્રુઓનો ઇતિ આ બધા મેં મારા માટે કદી નહીં તું પણ બોધાય સંતોષ માટે કલ્પતે શાસન માટે શાસનમ શાસન સત્તા વચઃ વચનો નું આ જે રાજા પોતાની પ્રજાનું પાલન કરતા કરતા ન્યાય માટે જીવ હત્યા કરે છે તેને પાપ લાગતું નથી, પણ આ શાસ્ત્ર વાક્ય મને લાગુ પડતું નથી. વાંચો બિંદી માતાજી. भावार्थ एसी भक्ति वेदांत श्रीला प्रभुपाद की છે. મહારાજ યુધિષ્ઠિરને લાગ્યું હતું કે પોતે વાસ્તવમાં રાજ્ય શાસનમાં સંકળાયેલા ન હતા તો પણ અને પ્રજાને કંઈ પણ નુકસાન કર્યા સિવાય દુર્યોધન રાજ્ય કરતો હોવા છતાં દુર્યોધનના હાથમાંથી રાજ્ય પડાવી લેવાના પોતાના અંગત લાભ માટે જ પોતે આ મહાન માનવ વિનાશના કારણરૂપ બન્યા હતા. આ વિનાશ પોતાના શાસન દરમિયાન નહોતો થયો, પણ પોતાની વ્યક્તિગત સત્તા વધારવા માટે થયો હતો. તેથી તેઓ એ બધા પાપોને માટે પોતાને જવાબદાર ગણતા હતા. શ્રીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણી. બહુ મોટી વાત છે કે શત્રુને મારવું એ પાપ નથી. જો આગળ પણ આવશે પ્રભુપાદ આપણને કહેશે કે ક્ષત્રિયનો ધર્મ છે, રાઈટ, કે કોઈ પણ એને યુદ્ધમાં લલકારે તો ના પાડવી, કોઈ પણ એને જુગતું રમવા બોલાવે તો ના પાડવી. ધીઝ આર ઓલ મનુ સંહિતામાં લખેલું છે. હી કેન નોટ ડિનાય. અને સ્વાભાવિક રીતે આતતાઈનો વધ કરવામાં પણ કંઈ એ નથી. એટલે આ બધું શાસ્ત્રોમાં લખ્યું છે. તો શત્રુને મારવું એ પાપ નથી. પણ યુધિષ્ઠિર મહારાજ કહે છે કે આ નિયમ તો મારી ઉપર લાગુ નથી. હું રાજ્ય મેળવવા માટે ચડાઈ કરીને ગયો હતો દુર્યોધન ઉપર, પણ દુર્યોધન તો જે છે એ પ્રજાની રક્ષા કરી રહ્યો હતો. તો એ પોતાની પ્રજાની રક્ષા કરે છે, એની ઉપર વ્યવસ્થિત એમને એડમિનિસ્ટ્રેશન આપે છે, રાજા તરીકેનું પોતાનું કામ. બાય ધ વે હી વોઝ એન એસ્ટ્યુટ પોલિટિશિયન. એસ્ટ્યુટ એટલે ખંદો રાજકારણી, બરાબર. અને એનામાં એ બધા જ ક્વોલિટીઝ હતી, ગુણ હતા કે એક મોટું શાસન ચલાવવા માટે જોઈએ, બરાબર. ગુરુ દ્રોણનો શિષ્ય હતો, રાઈટ. સો આપણે આગળ જોઈશું ને, રાજા વેણુની વાત આવશે ભાગવતમમાં, રાઈટ. એ રાજા બહુ જ દુરાત્મા હતો, ખતરનાક હતો, પણ ખતરનાક હોવાની સાથે એનાથી ઠગ લોકો પણ ડરતા હતા. એટલે રાજ્યમાં બિલકુલ અંધાધૂંધી નથી. જો આ એક છે ને, એક એંગલ અલગ છે જે ભાગવતમ આપણને બતાવવા માંગે છે, શીલા પ્રભુપાદ લેવા માંગે છે કે હે શું કહો છો? રાજા વીણા. હા. સો પૃથુના પિતાજી વેણુ અથવા વોટ એવર યુ સે. પણ એ એટલો બધો જેને કહેવાય ને કે દુરાત્મા હતો કે ઠગો પણ એનાથી કાપતા હતા. એટલે રાજ્યમાં બધાને એક રીતે શાંતિ હતી કે જે કંઈ પણ ખરાબ થશે આના દ્વારા જ થશે, બીજા કોઈ દ્વારા નહીં થાય, રાઈટ. દેવકી માતાજીને અને વસુદેવજીને અંદર પૂર્યા હતા તો બહુ ક્લેરિટી હતી કે ભાઈ મતલબ વિલન કોણ છે ખબર છે કે આ કંસ જ વિલન છે, એના સિવાય કોઈ હાથ ના અડાડે કંસની જેલમાં હોય તો, રાઈટ. એટલે દુર્યોધનનું એવું હતું કે દુર્યોધન દુરાત્મા હતો, ખોટી રીતે રાજ્ય લીધું હતું, પણ એડમિનિસ્ટ્રેશન, મેનેજમેન્ટ અને એ બધાની રીતે ઇવન જે પબ્લિક ફેસિલિટેશન એ બધામાં એ વ્યવસ્થિત રીતે કામ ચાલતું હતું. એટલે કે યુધિષ્ઠિર મહારાજ પોતાનું ઇન્ટ્રોસ્પેક્શન કરે છે. આપણે તો કદી આત્મવિશ્લેષણ કરીએ નહીં, રાઈટ. આમ તો બહુ બધું શાસ્ત્રમાં અને પ્રભુપાદ પણ સમજાવે છે કે એવરી નાઇટ વી શુડ ડુ સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન, કે આજે મેં શું કર્યું કે જે મને કૃષ્ણ કોન્શિયસનેસ વધારે બનાવે અને જે મને કૃષ્ણ કોન્શિયસનેસથી દૂર લઈ જાય, દેટ વી શુડ ડુ.
right? But we can't, I mean, do every day. Sometimes we miss it. પણ યુધિષ્ઠિર મહારાજ વિચાર કરે છે કે ભાઈ મેં માત્ર રાજ્યના લોભના કારણે મેં આ હત્યાઓ કરી છે, અથવા મીન્સ એની જરૂર નહોતી. એટલે આ બધા જે અનેક અક્ષોણી જીવોની હત્યા થઈ છે એનો એકમાત્ર રિસ્પોન્સિબલ પર્સન એવું કે ને કે જેના કોના નામની ચિઠ્ઠી ફાટે તો કે મારા નામની ફાટે, રાઈટ? સો લાઈક ધેટ એ પોતાને આ રીતે વિચારે છે. આ એમની મહાનતા છે. એમને ખબર છે કે હત્યાનું શું પાપ લાગે છે. બહુ સરસ રીતે આપણે કાલે 2 શ્લોક બાકી છે, એ 2 શ્લોક લઈ લેશું અને ધેન મે બી ડે આફ્ટર પરમ દિવસે આપણે પારાયણ કરીશું. 52 શ્લોકનું પારાયણ છે. સો લાઈક ઓલવેઝ આપણે કરીએ છીએ 5-5 શ્લોકો ડિસ્ટ્રીબ્યુટ કરીને આપણે કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. Hare Krishna. Hare Krishna.